અદ્ભુત ગુણો ધરાવતા સરગવાની અનેક રેસીપી તમે અમારી ચેનલ પર જોઈ છે, જેમાં સરગવાનું શાક, સરગવાની કઢી, સરગવાનું અથાણું અને આખું વરસ સાચવી શકાય ને તેવો સરગવાનો પાવડર બનાવવાની રીત પણ છે. આ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી જ છે, તો જરૂરથી જોઈ લેજો. પણ સરગવાની આ બધી જ વાનગી ખાઈ અને કંટાળી ગયા હોય ને, તો આજે આપણે ખૂબ જ સ્વાદિષ્ટ મધમીઠો સરગવાનો હલવો બનાવીએ. ચાખી અને ખ્યાલ નહીં આવે કે આ તો મીઠો મીઠો હલવો છે ને તે સરગવાની શીંગમાંથી બન્યો હશે અને ઘરમાં નાના મોટા સૌને ભાવશે જ. સરગવાનો હલવો બનાવવા માટે અહીં મેં 500 ગ્રામ સરગવાની શીંગને પાણીથી સાફ કરી કોરી કરી અને લીધી છે. હલવો બનાવવા માટે સરગવાની શીંગ છે ને તે આવી એકસરખી થીક લેવાની, જેથી તેમાં ગળનું પ્રમાણ વધારે હોય તો હલવો છે ને તે એકદમ સરસ બની શકે. હવે સરગવાને લઈ આ રીતે નાનાથી મીડિયમ ટુકડા કરી લેવાના છે. શીંગના ટુકડા થઈ જાય ને એટલે દરેક ટુકડામાં આવી રીતે ઊભો કટ કરી લેવાનો છે. અહીં આ જ રીતે મેં બધી શીંગના ટુકડા કરી અને તેમાં કટ કરી અને તૈયાર કરી લીધા છે. પણ આપણે તો આજે સરગવાનો હલવો બનાવવો છે. તેના માટે આપણે સરગવાને બાફવો પડશે. તો ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરમાં તળિયે પાણી ઉમેરી દઈશું. હવે પાણીમાં સ્ટેન્ડ ગોઠવી તેના પર એક હોલવાળી ડીશ ગોઠવી દેવાની છે. આ ડીશમાં સરગવાના બધા ટુકડા છે ને તે રાખી દઈશું, જેથી આ શીંગ છે ને તે પાણી અડ્યા વગર સ્ટીમમાં જ બફાઈ જાય. બધી સરગવાની શીંગ ડીશમાં રાખ્યા પછી કુકરનું ઢાંકણ ઢાંકી દઈએ અને ત્યાર પછી ઢાંકણમાં સીટી લગાવી ગેસની મીડિયમ ફ્લેમ પર 3 સીટી કરી લેવાની છે, જેથી શીંગના ટુકડા છે ને તે એકદમ સરસ બફાઈ જાય. અહીં કુકરમાં 3 સીટી થઈ ગયા પછી કુકર ઠંડુ થઈ ગયું છે, તો હવે કુકરનું ઢાંકણ ખોલી લઈએ. જુઓ, શીંગ સરસ બફાઈ ગઈ છે. તો કુકરમાંથી શીંગની ડીશ છે ને તે બહાર કાઢી સ્ટેન્ડ પર લઈ લઈશું. પણ આ શીંગ છે ને અત્યારે ખૂબ જ ગરમ છે, તો તેને સાવ ઠંડી થવા દેવાની છે. લગભગ 4 કે 5 મિનિટમાં સરગવાની શીંગ ઠંડી થઈ ગઈ છે. અહીં જુઓ, બફાયેલી શીંગને હાથથી ટચ કરતાં તે એકદમ સોફ્ટ પણ થઈ ગઈ છે. તો હલવો બનાવવા માટે આપણે આ સરગવાનો ગર અલગ કાઢવાનો છે. તેના માટે બાફેલી શીંગને આ રીતે કટ પાડેલી સાઈડથી ખોલી અને ગળ તરફનો ભાગ મોટા ખમણવાળી ખમણી પર રાખી આ રીતે ગળને ખમણી અને સરગવાની જાડી છાલમાંથી અલગ કરી લેવાનો છે. આ રીતે કરવાથી ગળ નીચેની સાઈડ અલગ થઈ અને શીંગની કડક છાલ છે ને તથા બીજ તે ઉપર રહી જશે. પણ હા, આ રીત થોડી અઘરી લાગતી હોય ને તો આપણે એક સહેલું કામ કરીએ. તેના માટે કટ પાડેલી સાઈડથી આ રીતે બાફેલી સરગવાની શીંગને ખોલી બટર સ્પૂન કે સાદી ચમચીના પાછળની સાઈડથી આ રીતે સરગવાનો ગળ છાલથી અલગ કરી લેવાનો છે. તુરંત જ અલગ થઈ ગયેલા આ ગળને હવે મોટી સાઈઝની ગળણી કે ચાળણીમાં કાઢી લઈશું અને આ જ રીતે શીંગમાંથી અલગ કરેલો ગળ છે ને તેને હાથ વડે ચાળણીમાં પ્રેસ કરી અને ગાળી લેવાનો છે, જેથી સરગવામાં રહેલા બીજ અને રેસા છે ને તે ઉપર રહી જશે અને નીચે તરફ સ્મૂથ ગળ મળશે. તેમાંથી એકદમ સરસ સ્વાદિષ્ટ હલવો બનાવી શકાશે. અહીં જુઓ, આ રીતે આપણે બધી શીંગનો ગળ છે ને તે હવે ગળાઈ ગયો છે અને ઉપર તરફ ફક્ત થોડા એવા રેસા અને બીજ જ રહ્યા છે. તો તેને અલગ કાઢી લઈએ અને નીચે તરફ એકદમ સ્મૂથ સરગવાની શીંગનો ગર મળ્યો છે, જેમાંથી સ્મૂથ સ્વાદિષ્ટ હલવો બનાવવાનો છે. હવે હલવો બનાવવા માટે ગેસની લો ફ્લેમ પર કઢાઈમાં 2 ટેબલસ્પૂન ગાયનું ઘી ગરમ કરવા માટે ઉમેરશું. ગરમ થતા ઘીમાં 1 ટેબલસ્પૂન રવો ઉમેરી દઈએ. રવાને સહેજ જ એવો શેકશું. ગરમ ઘીમાં રવો શેકવાની શરૂઆત થાય ને એટલે તેમાં 2 ટીસ્પૂન જેટલો અખરોટ વાટી અને બનાવેલો પાવડર ઉમેરી દેવાનો છે અને તેને પણ રવા સાથે મિક્સ કરતા જઈ અને શેકવાનો, જેથી સરગવાના હલવામાં થોડો એવો રવો અને અખરોટનો પાવડર ઉમેરવાથી હલવામાં થોડી ક્રન્ચીનેસ તો આવશે જ, સાથે જ સરગવાના થોડા એવા બીટરી ટેસ્ટને તે ઓછો કરી નાખશે અને તેની સાથે હાડકાં મજબૂત કરનાર, સરગવા સાથે યાદશક્તિ વધારનાર અને મન મગજને શાંતિ આપનાર અખરોટના લીધે આ હલવો છે ને તે એકદમ ગુણકારી બને છે. માત્ર 1 જ મિનિટમાં રવો અને અખરોટ શેકાવાની સુગંધ આવવા લાગી છે. તો આ સમયે સરગવાનો સ્મૂથ ગર છે ને તે શેકાતા રવા અને અખરોટના ભૂકા સાથે ઉમેરી દઈશું અને સતત મિક્સ કરતા જઈ અને સરગવાના ગરને શેકવાનો છે. લગભગ 4 મિનિટ સુધી ગેસની લો ફ્લેમ પર સતત મિક્સ કરતા જઈ અને શેકતા અહીં જુઓ, આ મિશ્રણ ગ્રીનમાંથી થોડું એવું ગોલ્ડન બ્રાઉન કલરનું થયું છે અને બધું મિશ્રણ શેકાઈ ગયું છે અને એકદમ પરફેક્ટ મિશ્રણ આ થશે ને એટલે તવેથા સાથે તે આખું કઢાઈમાં એકી સાથે ફરી અને લચકા જેવું લાગશે. તો આ સમયે આ સરગવાના મિશ્રણમાં 2 ટીસ્પૂન જેટલું સૂકા કોપરાનું ઝીણું ખમણ પણ ઉમેરી દેવાનું છે.
કોપરાનું છીણ ઉમેરવાથી શેકેલા સરગવાના મિશ્રણ સાથે રવો અને અખરોટના ભૂકાની ક્રન્ચીનેસ તો આવશે જ, સાથે કોપરાનું છીણ આ હલવાને એક સરસ ટેક્સચર અને સ્વાદ પણ આપશે. તુરંત જ આ મિશ્રણમાં કોપરાનું ખમણ મિક્સ થઈ ગયા પછી હવે અહીં મેં 1 કપ ઠંડુ દૂધ લીધું છે, જેમાંથી પહેલાં અડધાથી થોડું વધારે દૂધ આ શેકેલા સરગવાના મિશ્રણમાં ઉમેરી દઈશું. હવે દૂધ પણ મિશ્રણ સાથે મિક્સ કરી દઈએ. મિક્સ કરતાં અહીં જુઓ દૂધ છે ને તે એકદમ માપનું થયું છે. અહીં 1 કપમાંથી લગભગ 3/4 કપ જેટલું દૂધ આટલા મિશ્રણ માટે ઉપયોગમાં લીધું છે. દૂધ મિક્સ થઈ ગયા પછી આ હલવાને વધારે હેલ્ધી બનાવવા માટે ગળાશ તરીકે ખાંડ ઉમેરવાના બદલે આપણે સાકર લઈશું. અહીં મેં આ સાકરનો પાવડર બનાવી અને તૈયાર કરી લીધો છે. તેમાંથી અત્યારે અડધો કપ પાવડર ઉમેરી દઈએ. સાથે 2 થી 3 એલચીનો પાવડર પણ ઉમેરવાનો છે. હવે બધું એકદમ સરસ રીતે મિક્સ કરશું, જેથી સરગવાના મિશ્રણમાં સાકરનો પાવડર અને દૂધ એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. સાકર તાસીરમાં ઠંડી છે, જેથી યાદશક્તિ વધારનાર આ હલવો છે ને તે ઠંડક આપનાર પણ બનશે, જે ઉનાળાની ગરમી માટે ખૂબ જ ઉપયોગી છે. પણ હા, શિયાળામાં જો તમારે આ હલવો બનાવવો હોય ને તો સાકરના બદલે તમે ગોળનો ઉપયોગ કરી શકો છો. આ રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર સતત 3 મિનિટ સુધી ચલાવતા જઈ અહીં જુઓ લાઇટ ગોલ્ડન કલર સાથે સરગવાની શીંગનો હલવો બની અને તૈયાર થઈ ગયો છે. દૂધ પણ એકદમ સરસ માપનું થયું છે અને ખાંડ પણ ઓગળી લચકા જેવો સરગવાની શીંગનો સ્વાદિષ્ટ હલવો બની અને તૈયાર થઈ ગયો છે. પણ આ હલવાની સુગંધ નથી હોતી, માટે અત્યારે તો મેં સુગંધ માટે કંઈ પણ ઉમેર્યું નથી. પણ જો તમારે ઉમેરવું હોય ને તો 2 થી 3 ડ્રોપ્સ વેનીલા એસન્સના ઉમેરી શકો છો. ઉપરથી હવે 1 ચમચી જેટલું ઘી પણ ઉમેરી દઈએ, જેથી બનેલા સ્વાદિષ્ટ હલવામાં તે મિક્સ થતાં આ હલવામાં એકદમ સરસ શાઇનિંગ પણ આવી જશે. બસ, સ્વાદિષ્ટ સરગવાનો ક્યારેય ના ચાખ્યો હોય ને તેવો મધમીઠો હલવો બની તૈયાર છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ હલવાને ગરમા ગરમ પીરસી પણ લઈએ. સરગવાની શીંગનું શાક કે પછી કઢી ના ભાવતા હોય ને તો સ્વાદિષ્ટ સાથે ગુણોથી ભરપૂર સરગવાની શીંગનો આ હલવો પૂરી શાક સાથે બનાવી અને પીરસો ને તો બધાને ચોક્કસ ભાવશે જ. ચાખ્યા પછી ખ્યાલ પણ નહીં આવે કે સરગવાની શીંગમાંથી આ હલવો બની અને તૈયાર થયો છે. હવે પીરસ્યા પછી આ હલવાને પિસ્તાની સ્લાઇસ વડે ગાર્નિશ પણ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આજે ખૂબ જ ગુણકારી અને ઉપયોગી છતાં પણ એકદમ સ્વાદિષ્ટ સરગવાની શીંગનો હલવો તમે ઘરે જરૂરથી બનાવજો. અને રેસિપી સારી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી અવનવી રેસિપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.